ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું નાસ્તા માટે કે સાંજ માટે તમે વિચારતા હોય કે શું બનાવું, તો આજે આપણે એકદમ હેલ્ધી પૌષ્ટિક એવી નવી સેન્ડવિચની ચટણી સાથે બનાવીશું અને બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા 200 ગ્રામ ઉગાવેલા મગ લીધા છે. જો તમારી પાસે ઉગાવેલા મગ ન હોય તો પલાળેલા મગ પણ તમે લઈ શકો છો. તો મગને હું એક પાણીથી સારી રીતે ધોઈ નિતારી લઈશ અને એમાં આપણે 1 કપ પાણી ઉમેરીશું. સાથે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને મગને ખુલ્લા જ આ રીતે આપણે 5થી 7 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર બાફી લઈશું. તો એ બફાય ત્યાં સુધીમાં આપણે સેન્ડવિચની ચટણી બનાવી લઈશું. તો મિક્સર જારમાં 4 મોળા મરચાં અને 4 તીખા મરચાં લેશું. તો અહીંયા તીખી તમારે જેટલી બનાવી હોય એટલી મરચાં તમારા સ્વાદ પ્રમાણે તમે ઉમેરી શકો છો. 2 ઇંચ આદુના ટુકડા, 6થી 7 લસણની કળીઓ. લસણ ન ખાતા હોય તો ન નાખો તો પણ ચાલે, પણ લસણથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. અડધો કપ ફુદીનાના પાન અને 1.5 કપ જેટલા લીલા ધાણા ઉમેરીશું. તો ધાણા અને ફુદીનાને એકદમ ધોઈ નિતારીને ઉમેરવાના. 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. 7થી 8 તુલસીના પાન, 1 થી 2 મરી અને 1 મોટા લીંબુનો રસ નીચોવી દઈશું. તો અહીંયા લીંબુનું પ્રમાણ થોડું સારા એવા પ્રમાણમાં ઉમેરવાનું અને મીઠું પણ તમારે એકદમ પરફેક્ટ એવું ઉમેરવાનું. તો તમારે એકલી સેન્ડવિચની ચટણી એકલી બ્રેડ સાથે ખાવી હોય તો પણ તમે આ ચટણી સાથે ખાઈ શકો. અને આપણે એની એકદમ સ્મૂથ ચટણી પીસી લઈશું. તો આપણી ચટણી વટાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આવી ચટણી તૈયાર છે. હવે એક બાઉલ લેશું. એમાં 2 ટેબલ સ્પૂન રૂમ ટેમ્પરેચર પર બટર લેશું. એમાં 6 નાની ચમચી જેટલી લીલી ચટણી ઉમેરીશું અને આ રીતે બટર સાથે ચટણીને મિક્સ કરી દઈશું. તો અહીંયા જે બટર છે એને મેં ફ્રીઝમાંથી 1 કલાક પહેલાં બહાર કાઢ્યું હતું. એમાંથી 2 ટેબલ સ્પૂન જેટલું સોફ્ટ બટર લઈ અને મિક્સ કરી દીધું છે. હવે એક બાઉલમાં મગ જે બફાઈ ગયા છે તો મગને મેં 7-1 મિનિટ જેવા બાફ્યા અને ચારણીમાં કાઢી એકદમ પાણી નિતારી અને પછી આ રીતે બાઉલમાં લેશું. એમાં 1 ટમેટું ઝીણું કાપેલું, સાથે આપણે એમાં કેપ્સિકમ ઝીણું કાપીને ઉમેરી દઈશું. તો 1 થી 2 વધારે હોય તો વધારે, મારી પાસે ઓછા છે એટલે મેં ઓછું ઉમેર્યું છે. સાથે 1 નાની ડુંગળી ઝીણી કાપીને ઉમેરીશું. અહીંયા તમે ડુંગળી ન ખાતા હોય તો એના જગ્યાએ કોબી ઉમેરી દેવાની ઝીણી કાપીને. અને 50 ગ્રામ જેટલું પનીર લઈ અને આ રીતે હાથેથી મસળી ઉમેરી દઈશું. સાથે 2 થી 3 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા, અડધી ટીસ્પૂન જેટલું મીઠું અને અડધી ટીસ્પૂન જેટલો મરીનો પાવડર ઉમેરી અને મિક્સ કરી દઈશું. તો આમાં આપણે એક પણ મસાલો નહીં, માત્ર મરી પાવડર અને મીઠું જ ઉમેરવાનું છે આ સામગ્રીઓમાં. એકલું સાલડ તરીકે પણ તમારે જો આ ખાવું હોય તો પણ બહુ ટેસ્ટી એવું લાગે છે. માત્ર લીંબુ થોડું નીચોવવું હોય તો નીચોવી શકો છો. અને હવે આપણે બ્રેડ લઈશું. તો અહીંયા મેં મલ્ટીગ્રેન અને મલ્ટી સીડવાળી જે બ્રેડ આવે એ લીધી છે, કારણ કે આપણે આ એકદમ હેલ્ધી સેન્ડવિચ બનાવી રહ્યા છીએ. તમારે વ્હાઈટ વાપરવી હોય તો વ્હાઈટ બ્રેડ પણ લઈ શકો છો. તો આ રીતે આ રેસિપીથી 4 થી 5 જેટલી સેન્ડવિચ તમારી બનશે. તો આ રીતે બ્રેડને ગોઠવી એના પર ચટણી અને બટરવાળું જે મિશ્રણ છે એ 1 ટીસ્પૂન જેટલું આ રીતે ઉમેરીશું. તો વધારે પ્રમાણમાં તમારે જો તીખી બનાવી હોય તો ચટણીનું પ્રમાણ વધારે, બટરનું પ્રમાણ ઓછું રાખવાનું. તો આ રીતે આપણે બધી બ્રેડ પર બટર અને ચટણીનું મિશ્રણ લગાવી દઈશું. એના પર જે મિશ્રણ આપણે મગવાળું છે એ આ રીતે મોટા ચમચા ભરી અને મૂકી દઈશું. તો જેટલું બને એટલું વધારે જ આપણે એને ઉમેરવાનું છે. ઉપરથી ચાટ મસાલો કે સેન્ડવિચ મસાલો છાંટીશું અને એના પર 1 ટેબલ સ્પૂન જેટલું ચીઝ. તો અહીંયા મોઝરેલા ચીઝ મેં લીધું છે. તમે પ્રોસેસ ચીઝ પણ લઈ શકો છો. અને જો ડાયટ માટે તમારે આ સેન્ડવિચ ખાવી હોય તો ચીઝ ઉમેરવાની જરૂર પણ નથી. એના પર બીજી જે ચટણી લગાવેલી બ્રેડ છે એનાથી કવર કરી દઈશું. ઉપરની સાઈડ સોફ્ટ બટર લગાવી દઈશું. તો આ રીતે તો બધી જ બ્રેડ પર આ રીતે મેં લગાવી દીધું છે. અને બીજી એક પણ મેં સેન્ડવિચ તૈયાર કરી લીધી છે. તો ટોટલ મારા ગ્રીલરમાં 4
એકસાથે સેન્ડવિચ જાય એટલે મેં 4 તૈયાર કરી લીધી અને ગ્રીલરને મેં ગરમ કરી લીધું છે અને આ રીતે બટરવાળો ભાગ પહેલાં આ રીતે નીચે જવા દઈશું. તો ચારેય સેન્ડવિચ ગોઠવાઈ જાય એટલે ગ્રીલર થોડી સેકન્ડો માટે બંધ કરી દઈશું એટલે ઉપરની બ્રેડ થોડી ગરમ થઈ જાય. પછી બટર જો કદાચ રૂમ ટેમ્પરેચર પર ન હોય તો પણ એકદમ સારી રીતે લાગશે. તો મેં લગભગ 30 સેકન્ડ સુધી બંધ કર્યું હતું. ખોલી પાછું આપણે એના પર બટર લગાવી દઈશું. તો બાળકો માટે મેં આ શરૂઆતની બનાવી છે તો એમાં વધારે પડતું મેં બટર વાપર્યું છે. તમે તમારા હિસાબે તમારા ઘર પ્રમાણે બટર વાપરી શકો છો. તો આ રીતે બટર લગાવી દઈશું અને હવે ગ્રીલર પાછું બંધ કરી દઈશું અને ગ્રીલરના ટાઈમ પ્રમાણે તો લગભગ 2 મિનિટ સુધીમાં તમારું આ સેન્ડવિચ તૈયાર થઈ જશે. તો આવી ડિઝાઇન આવી જાય ત્યાં સુધી ગ્રીલ કરવાની અને સેન્ડવિચ આપણી તૈયાર છે. અહીંયા જો તમારા પાસે ગ્રીલર ન હોય તો આ જ સેન્ડવિચને તમે તવા પર કે તમારી પાસે ગેસવાળું ટોસ્ટર હોય તો એમાં પણ ટોસ્ટ કરી શકો છો. આ સેન્ડવિચને તમારે જો ટોસ્ટ ન કરવી હોય રો એટલે કે કાચી જો તમારે ખાવી હોય તો પણ બહુ સારી એવી લાગે છે. તમને કોલ્ડ સેન્ડવિચ તરીકે પણ આ સેન્ડવિચ તમે ખાઈ શકો છો અને આ રીતે ગ્રીલ કરવી હોય તો ગ્રીલ પણ કરી શકો છો. તો બાળકો રો સેન્ડવિચ ખાવા આ રીતે ઉગાવેલા મગની ઓછી કરે એટલે આ રીતે જો તમે ગ્રીલ કરી નાખશો તો ઘરમાં કોઈને ખબર પણ નહીં પડે કે તમે આમાં આટલા બધા મગ વાપર્યા છે. અને જો હા તમારા પાસે ઉગાવેલા મગ ન હોય તો એના જગ્યાએ માત્ર પલાળેલા મગ હોય તો પણ તમે આ સેન્ડવિચ બનાવી શકો છો. તો ઉગાવેલા મગ હશે તો આ સેન્ડવિચ વધારે પૌષ્ટિક થઈ જશે. તો આ રીતે મેં સેન્ડવિચના 4 આવા ટુકડા કરી લીધા છે અને મેં ચીઝનું પ્રમાણ ઓછું રાખ્યું છે. તમારે જો બાળકો માટે એ લોકોને ખવડાવવું હોય તો વધારે પણ ચીઝનું પ્રમાણ નાખી શકો છો. તો આ રીતે એકદમ ચીઝી એવી ટેસ્ટી બનશે. ખાસ કરીને તમે જો ડાયટ કરતા હોય તો પણ ભાવશે, મોટા લોકોનો પણ ભાવશે અને બાળકોને પણ ભાવશે. ગરમ ગરમ આ સેન્ડવિચને તમે બનાવેલી ચટણી અને ટમાટો સોસ સાથે સર્વ કરો. જો એકવાર તમે બનાવશો તો વારંવાર બનાવો એવી આ ટેસ્ટી ઉગાવેલા મગની પૌષ્ટિક સેન્ડવિચ જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસિપી કેવી લાગી? જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.